આજે 3જી તારીખને શનિવાર એડિશનલ સેશન્સ કોર્ટ પૂર્ણ સમયની ચાલુ થઈ રહી છે આપણા વરદ હસ્તે ઈ લોકાર્પણથી। તો સાહેબ આ સમયે આપને હું બે શબ્દ મારા સ્વાગતથી કહેવા માંગીશ કે સાહેબ અત્રે જે ઉપસ્થિત અમારા છોટાઉદેપુર જિલ્લાના डिस्ट्रिक्ट जज साहेब, एडिशनल सेशन जज साहेब जेटी शाह साहेब, हमारा बोडेलीना पटेल साहेब तथा तमाम I think you can go on with the proceedings. Good day to all of you. સર આપનો ખૂબ ખૂબ આભાર અને અમે આપને વિનંતી ફરી કરીએ છીએ કે જ્યારે કોરોનાની મહામારીની વચ્ચે આજે આપણે આ લોકાર્પણ થઈ રહ્યું છે પણ આપને અમારી એક આમંત્રણ છે કે ફરી બધું સારું ભલું થાય અને આપ ફરી અહીંયા વિઝિટમાં આવો તો આપણે કંઈક સારો એક બીજો પ્રોગ્રામ આપના હસ્તે થાય એવી અમારી સાહેબ માંગણી। ચોક્કસ ડેફિનેટલી આજે બી આવવાની ઈચ્છા હતી। આ એક ખૂબ સારો પ્રસંગ હતો પણ દેશમાં અને રાજ્યમાં જે કોરોનાની મહામારી જે અત્યારે વધુ પડતું ફેલાઈ ગયું છે એના કારણે નિર્ણય લેવાયો કે આવી રીતે આપણે ઇનોગ્રેશન કરીએ અને બધા જ ઉપસ્થિત જે બી વ્યક્તિઓ છે બધાને મારું વિનંતી કે આજે કોરોના છે અને શ્રીવાસ્તવ સાહેબ આપને કહેશે કે આને લાઇટલી લેવા જેવું નથી, એને જેટલું આપણે સાચવીએ એટલું આપણા માટે સારું છે। ઓલ ઓફ યુ પ્લીઝ ટેક કેર એન્ડ ગુડ ડે। જો આપે બોય લાઈવ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી ઓલ ઓપ્શન દબાવશો।